चलो आज आप धोरण त्रणनी आसपासनी स्वाध्याय पोथी पूरवानी छे। तो दरेक विद्यार्थी छे आसपासनी स्वाध्याय पोथी काढ़े अने टूंक में उत्तर लखो तेम आपणे मोटा प्रश्न में पहोंच्या था बराबर। मोटा प्रश्न में छे आपणे केटला प्रश्न लखाव्या था आपणे छे चार प्रश्न लखाव्या था। पांचमो प्रश्न पहोंच्या छे। जो पांचमो प्रश्न शुं छे तमने गमता पक्षी विषे लखो। हवे पक्षीनुं नाम लखवानुं छे तो लखो मने गमतुं पक्षी कागड़ो छे। पछी एनो कद अने आकार केवो छे ते लखवानुं छे। लखो तेमां ते काबर करता मोटुं अने कबूतर जेटला आकारनुं पक्षी छे। पछी तेनो रंग लखो ते रंगे काळो होय छे। पछी एनी चालवानी रीत लखो ते उड़े छे अने जमीन पर पण चाले छे। હવે તેનો ખોરાક લખો તે ખોરાકમાં નાના જીવજંતુઓ ગંદી ચીજો અને ઈઠવાળ ખાય છે। હવે રહેઠાણમાં લખો ઊંચા ઝાડ પર સણેકડા તણખલા વગેરેનો માળો બનાવી રહે છે। હવે ઉપયોગીતા લખો કાગડો સફાઈ કામદાર તરીકે ઓળખાય છે। તે આંગણામાં પડેલા ઈઠવાળ કે ગંદી ચીજોને ખોરાક તરીકે લે છે અને આંગણાને ચોખ્ખું રાખે છે। હવે છઠ્ઠું છે પ્રાણીઓની ઉપયોગીતા જણાવો। તો લખો તેમાં પહેલો કરીને ગાય ભેંસ બકરી જેવા પ્રાણીઓ આપણને દૂધ આપે છે। પછી બીજું કરીને લખો બળદ ઊંટ ઘોડા અને ગધેડા જેવા પ્રાણીઓ ભાર વહન માટે ઉપયોગી છે। હવે ત્રીજું કરીને લખો બળદ અને પાડા જેવા પ્રાણીઓ ખેતીકામમાં ઉપયોગી છે। હવે ચોથું કરીને લખો ઊંટ અને ઘોડા જેવા પ્રાણીઓ સવારી માટે ઉપયોગી છે। હવે પાંચમું લખો કૂતરો ઘરની ચોકી કરે છે। હવે છઠ્ઠું કરીને લખો પ્રાણીઓના મળમૂત્રમાંથી કુદરતી ખાતર બને છે। હવે સાતમું કરીને લખો ગાય ભેંસ અને બળદ જેવા પ્રાણીઓ મૃત્યુ પામે છે ત્યારે તેમના ચામડામાંથી બેગ કમરપટ્ટા પાકેટ અને પગરખા બને છે। હવે આઠમું કરીને લખો ઘેટા ઊન આપે છે। નવમું કરીને લખો કાગડો ગીધ અને સંભળી જેવા પક્ષીઓ મૃત પ્રાણીઓનો ખોરાક તરીકે ઉપયોગ કરી પૃથ્વીને ચોખ્ખી રાખે છે। હવે પેજ ફેરવો પછી દસમું કરીને લખો મરઘી ઈંડા આપે છે તે આપણા ખોરાકમાં ઉપયોગી છે। હવે અગિયારમું કરીને લખો કાબર જેવા પક્ષીઓ ખેતીમાં નુકસાન કરનારા અસંખ્ય કીટકોનો નાશ કરી ખેડૂતને મદદરૂપ બને છે બરાબર। આપણે સમય એટલો તો આપણે લખવાનું જ છે બરાબર, નો સમય તો એટલો બધો ન સમય તો વાંધો નહીં પણ સમય એટલો આપણે લખવાનું છે બરાબર। હવે પંદરમું છે નીચે આપેલા પ્રાણીઓનું પશુ પંખી અને જીવજંતુમાં વર્ગીકરણ કરો। હવે પશુ હોય તેના પહેલાં નામ લખીએ આપણે, ચલો બકરી ગાય ઊંટ અને ઘોડો તે છે એ પશુઓ છે। હવે પંખીમાં નામ લખો કોયલ કબૂતર પોપટ, ઉપર આપણે લાઈન આપેલી છે તેમાંથી આપણે ગોતીને લખવાનું છે બરાબર। હવે જીવજંતુમાં લખો પતંગિયું માખી અને કીડી બરાબર। હવે આપણે કોષ્ટક આપ્યું છે તો જો પહેલો છે કૂતરું, હવે કૂતરું શાના વડે ખોરાક લે છે, મોઢેથી કે ચાંચથી? તો કૂતરું છે એ મોઢેથી ખાય છે તો મોઢેથી એમાં ખરાની નિશાની કરો બરાબર। હવે છે એક જગ્યાએથી બીજી જગ્યાએ જવું તો એ ચાલે છે કે સરકીને જાય છે? તો ચાલવું છે એમાં તે ખરાની નિશાની કરો। હવે પગ કેટલા હોય કૂતરાને? તો કે ચાર, તો ચારમાં છે એ ખરાની નિશાની કરો। બીજું છે કાબર, હવે કાબર છે એ શેનાથી ખોરાક લે છે? તો કે ચાંસથી। પછી છે એમાં નિશાની કરો સાચાને। પછી ઉડે કે ચાલે? તો કે ઉડું, તો ઉડવું છે એમાં ખરાની નિશાની કરો। પછી એને કેટલા પગ હોય છે? બે, તો બેમાં છે એ ખરાની નિશાની કરો। પછી છે ગધેડું, તો ગધેડું છે એ મોઢેથી ખોરાક લે એટલે એમાં મોઢેથી ખોરાક લે તેમાં ખરાની નિશાની કરો અને તે ચાલે કે સરકે? તો કે ચાલવું, તો ચાલવું લખ્યું છે તેમાં ખરાની નિશાની કરો। તેને કેટલા પગ હોય છે ગધેડાને? ચાર, તો છે ચારમાં છે એ ખરાની નિશાની કરો।
હવે છે બકરી, ચોથું છે બકરી. બકરી છે મોઢેથી ખોરાક લે છે, પછી તે ચાલે છે, એને ચાર પગ હોય છે. પછી બિલાડી, બિલાડી છે મોઢેથી ખોરાક લે છે અને તે ચાલે છે અને તેને પણ ચાર પગ હોય છે. હવે ચકલી, છઠ્ઠું છે ચકલી. તો ચકલી છે ચાંચથી ખોરાક લે, એ ઉડે છે અને એને બે પગ હોય છે, બરાબર. હવે સાતમું છે ગાય. તો ગાય મોઢેથી ખોરાક લે છે અને ચાલે છે અને એને ચાર પગ હોય છે. હવે કબૂતર, કબૂતર છે એ ચાંચથી ખોરાક લે છે, તે ઉડે છે અને એને બે પગ હોય છે. હવે છે પતંગિયું. તો પતંગિયું છે એ મોઢેથી ખોરાક લે છે, તે ઉડે છે અને એને કેટલા પગ હોય છે, વધારે, બે ચારથી વધારે હોય છે. પછી છે માખી. તો માખી છે એ મોઢેથી ખોરાક લે છે, તે ઉડે છે અને એને પણ બે ત્રણથી વધારે પગ હોય છે, એટલે વધારે છે એમાં ખરાની નિશાની કરો. પછી દસમું છે માખી. તો માખીને કેટલા હોય છે, માખી છે એ મોઢેથી ખોરાક લે છે, તે ઉડે છે અને એને પણ વધારે પગ હોય છે, બે ચારથી વધારે ખોરાક પગ હોય છે. પછી છે અગિયારમું ગરોળી. ગરોળી મોઢેથી ખોરાક લે છે, તે છે એ સરકીને ચાલે છે. ગરોળી છે એ સરકીને ચાલે છે. તો તેમાં છે સરકવું છે, તેમાં ખરાની નિશાની આવશે, બરાબર. મારે આમાં ઉડવામાં થઈ ગઈ છે, પરંતુ તમે છે એ સરકવું તેમાં ખરાની નિશાની કરજો, બરાબર. હવે તેના પગ કેટલા હોય છે, ચાર, બરાબર. હવે છે એ પેચ ફેરો. તો હવે આપણે જોડકા રચવાના છે. તો કૂકડો છે, પહેલું છે મરઘી, બરાબર. મરઘીનું ચિત્ર છે, મરઘી આપણને શું આપે છે, તો ઈંડા. તો છે પહેલું છે એ ત્રીજાની સાથે જોડી દો. જો નીચે ઉત્તરમાં લખેલું છે, પહેલું છે એ ત્રીજાની સામે આવશે, બીજું છે એ ચોથાની સામે આવશે, ત્રીજું છે એ પહેલાંની સામે આવશે અને ચોથું છે એ બીજાની સામે આવશે. હવે પેજ ફેરવો. ચિત્રનું અવલોકન કરવાનું છે અને તેમાં આપણે પશુ પક્ષી જેટલા દેખાય તેના નામ લખવાના છે બાજુમાં. તો જુઓ, તમે ચિત્રમાં જુઓ તમને કયા કયા દેખાય છે પશુ પક્ષી, જે તમને દેખાતું હોય તો લખો. તેમાં મોર, મોર દેખાય છે, પછી વાઘ છે, કૂતરો છે, ચકલી છે, ગાય છે, પછી કાચબો છે, પછી કાગડો છે, વાંદરો છે. હવે આ ચિત્ર તમારે જોવાનું છે અને જેટલા પક્ષી તમને દેખાતા હોય એ તમારે એમનું નામ લખવાનું છે. તો ચલો લખો. તેમાં મોર, વાઘ, કૂતરો, ચકલી, ગાય, કાચબો, કાગડો, વાંદરો, ઘોડો, કૂકડો, બગલો, હરણ, પતંગ, બરાબર. હવે નીચે છે પ્રવૃત્તિઓ. જુઓ, તમારી આસપાસ રહેલા પ્રાણીઓ, પશુ પક્ષી અને જીવજંતુ કેવા રહેઠાણમાં રહે છે તેના ચિત્રો મેળવી નીચે ચોંટાડવાના છે. હવે એ ચિત્રો છે તમારે ચોંટાડવાના છે. પશુ પક્ષી જીવજંતુ કેવા રહેઠાણમાં રહે છે તેના ચિત્રો મેળવીને તમારે ચોંટાડવાના છે. હવે પેજ છે ફેરવો, બરાબર. હવે બીજું છે ક્રમમાં ટપકા જોડી ચિત્ર પૂર્ણ કરો અને તેમાં જુદા જુદા રંગ પૂરો. હવે તમારે ટપકા પૂરા કરવાના છે અને તેમાં રંગ પૂરવાનો છે, બરાબર. હોમવર્કમાં છે આ બધું કરવાનું રહેશે તમારે. હવે ત્રીજો છે તમને ગમતા પશુ અને પંખીનું ચિત્ર દોરી નામ લખો અને તેમાં રંગ પૂરવાનું છે, બરાબર. હવે પશુ અને પંખીનું તમારે છે એ ચિત્ર દોરવાનું છે. બેજ ફેરવું, બરાબર. એ તમારે હોમવર્કમાં છે. હવે જુઓ વિકલ્પો આપેલા છે, તો તેમાં લખો. પહેલું છે શરીરનો રંગ બદલી શકતું પ્રાણી કયું છે, તો તેમાં પહેલામાં ક કરો, કાંસીડું. પછી બીજું છે પક્ષીને આપવામાં આવતા અનાજને શું કહે છે, તો તેમાં બીજામાં બ, ચણ. પછી ત્રીજો વિકલ્પ છે નીચેનામાંથી શું અલગ પડે છે, તો તેમાં લખો અ, ચકલી. પછી કયા પ્રાણીને શિંગડા હોતા નથી, તો ચોથામાં ડ લખો, ઘોડો. પછી પાંચમું છે પોતાના જાળામાં જીવજંતુને પકડીને ભોજન કોણ કરે છે, તો પાંચમામાં બ લખો, કરોળીઓ, બરાબર. આપણે છે 19મો પાઠ છે અહીંયા પૂરો થાય છે. આવતા લેક્ચરમાં છે આપણે આસપાસની પાઠ્યપુસ્તકમાં છે 20મો પાઠ આપણે શરૂ કરીશું. દરેક વિદ્યાર્થી છે આ મેં જે હોમવર્ક આપ્યું છે તે કરી લે, બરાબર. પેજ
पशु पक्षीना चित्रों चौंटाड़वाना छे, चार छे बराबर चौंटाड़वाना छे, पछी बीजो छे पतंगियामां छे टपका पूरा करवाना छे ने रंग पूरवानो छे, अने आपने एक पशुनुं चित्र एक दोरवानुं छे अने एक पंखीनुं चित्र दोरवानुं छे, एटलो होमवर्क तमारे रहेशे। दरेक विद्यार्थी ए छे होमवर्क करवानुं छे बराबर। ओके बाय।